ગાંધી જવાહરલાલના પુત્રી હતા. તેમનો જન્મ 19 નવેમ્બર 1917ના રોજ થયો હતો. તેમણે ઇંગ્લેન્ડમાં અભ્યાસ કર્યો હતો. તેમને નાનપણથી જ તેમને દેશપ્રેમના સંસ્કારો મળ્યા હતા. તેમને તેમના પિતાજી પાસેથી રાજકારણના પાઠ ભણ્યા હતા. તેમના લગ્ન ફિરોઝ ગાંધી સાથે થયા હતા. તેમના પુત્રોના નામ રાજીવ ગાંધી અને સંજય ગાંધી હતું. તેમને લાલ બહાદુર શાસ્ત્રીના અવસાન પછી તેમણે આપણા દેશના વડાપ્રધાન બન્યા. તેમણે દેશના વિકાસ માટે ઘણા પગલાં ભર્યા. દેશના ગરીબોના ભલા માટે ઘણા કાર્યો કર્યા હતા. તેમને કરોડો લોકો કહે છે લાડીલા વડાપ્રધાન બન્યા. તેમના 31મી ઓક્ટોબર 1984ના રોજ તેમના અંગરક્ષકે તેમની હત્યા કરી હતી. તેમની સમાધિ દિલ્હીમાં આવેલી છે. તે સ્થળને શક્તિ સ્થળ કહે છે.